गुड मॉर्निंग एवरीबडी। तो आप रिविजन में प्रकरण 8 पूरु करू आती आप प्रकरण 9 चालू करिए। समय संख्याओ, तो समय संख्याओ को कहवाई? तो कि जे संख्या ने अपने पी छेद में क्यू स्वरूपे एट के अंश में पी लीए छेद में क्यू लीए त स्वरूपे दर्शाई शकाय तेवी संख्याओं ने अपने समय संख्या कही छे। समय संख्याओ में प्राकृतिक संख्या, धन पूर्णांक, ऋण पूर्णांक, शून्य वगैरह संख्याओं समावेश थाय छे। थोड़ीक अपने खाली जगह जोईए। बे पूर्णांक संख्या वच्चे पहली खाली जगह लीए, बे पूर्णांक संख्याओ वच्चे खाली जगह समय संख्या मळे, खाली जगह समय संख्याओ मळे। जवाब असंख्य अथवा तो घनी बड़ी संख्याओ अपने कही सकी कि मिली सके। बे समय संख्याओ वच्चे असंख्य, बे पूर्णांको वच्चे असंख्य समय संख्याओ मळे। त्यारबाद बीजी रकम जो है माइनस बे ना छेद में माइनस त्रण, ए खाली जगह समय संख्या छे, धन के ऋण। तो जे आपणी रकम छे तेमां अंशमां माइनस आप्या छे अने छेदमां माइनस आप्या छे एटले आपणे माइनस माइनस प्लस करी शकीए। ओछे ओछे वत्ता रकम थी जैसे बेना छेदना त्रण एटले आपणे त्रण समय संख्या कही शकीए छीए। त्यारबाद पछीनी संख्या पछीनी रकम लीधी, संख्या रेखा पर माइनस तरण छेद में चार ए जीरो नी खाली जगह बाजू आए। संख्या रेखा पर माइनस तरण छेद में चार ए जीरो नी खाली जगह बाजू आए। तो हमेशा अपने नियम भणी गया कि शून्य नी जमणी बाजू धन पूर्णांक आए अने शून्य नी डावी बाजू ऋण पूर्णांक आए। तो आज संख्या अपन आपी है ऋण पूर्णांक है एट शून्य की कई बाजू आबी बाजू आई जगह में आप डाबी बाजू शब्द मूकीशू। नेक्स्ट तरण छेद में पांच में अंश खाली जगह खाली जगह तरना छेद में पांच मां अंश खाली जगह अने छेद खाली जगह छे। तो अंश में त्रण छे अने छेद में पांच छे, मैं त्रण मूकीशू आ बाजू पांच मूकीशू। नेक्स्ट माइनस पिस्तालीस ना छेद में तीस नु अति संक्षिप्त रूप खाली जगह थाय। माइनस पिस्तालीस ना छेद में तीस नु अति संक्षिप्त रूप खाली जगह। अपने आज रकम छे एनु अति संक्षिप्त रूप गणवू छे। तो रकम नु अति संक्षिप्त रूप गणवू एटले के रकम ना छेद उड़ाड़वा, रकम ना अविभाज्य अवयव पड़वाना, अंशमान छेद में जे रकम सरखी उड़ाड़ी देवानी एटले रकम नु आपणे अति संक्षिप्त रूप मळे। तो आपणे अवयव पड़े कही शकीए अथवा मोटे कही शकीए कि भाई पिस्तालीस ने तीस क्या गणिया में आए, माइनस पिस्तालीस ना छेदमां तीस। तो जे संख्यामां एकमनो अंक जीरो के पांच होय एना छेद पांच वडे उड़े एटले पांचना गणियामां तो पिस्तालीस ने तीस आवे छे, पण पांच करता कोई मोटी संख्यामां आवती होय तो आपणे सीधू एना हारे छेद उड़ाड़वू सहेलू पड़े। तो आपणे जाणीए छीए कि पंदरनो गणिये बोलीए एमां पिस्तालीस पण आवे अने तीस पण आवे। पंदर एका पंदर, पंदर दू तीस અને પંદર તેરી પિસ્તાલીસ એટલે પિસ્તાલીસ ને તીસના છેદ આપણે પંદર વડે ઉડાડીએ એટલે પિસ્તાલીસ એટલે માઇનસ પંદર ગુણ્યા ત્રણ, ત્રીસ એટલે પંદર ગુણ્યા બે, પંદર ને પંદર ઉડી ગયા, આ પંદર ઉડી ગયા છે, માઇનસ નિશાની ઉડી નથી એટલે હવે આ નિશાની આપણે ત્રણને આપી દેશું
लंस में माइनस तरह आए अने छेद में बे आए माइनस तरह ना छेद में बे आप जवाब थी से अति संक्षिप्त रूप से नेक्स्ट एक ना छेद में बे अने एक ना छेद में पांच मां खाली जगह संख्या मोटी छे एक ना छेद में बे अने एक ना छेद में पांच एमां कोण मोटू छे अने कोण नानू छे केवुं छे तो आपणे जोईए के आ तो आपणे रकमनी सरखामणी करवी तो छेद सरखा होवा जोईए पण ए अंशमां आपणने सरखा आपेला छे एक अने एक तो एक ना छेद में बे एटले एक वस्तुना बे भाग थया अने एक ना छेद में पांच एटले एक वस्तुना पांच भाग थया तो एक उदाहरण लईए दाखला तरीके एक तरबूज छे एना बे भाग करीए અને એક તરબૂચના પાંચ ભાગ કરીએ તો સ્વાભાવિક છે કે બે વાળો ભાગ મોટો હિસ્સો થશે એટલે આપણે કહી શકીએ કે અંશ સરખો હોય એટલે આ છેદ જેમ નાનો હોય એવી સંખ્યા મોટો ભાગ દર્શાવે એટલે એક દ્વિતીયાંશ એ મોટી સંખ્યા છે એક દ્વિતીયાંશ સંખ્યા મોટી છે પણ જો અંશને છેદ બંને રકમ જુદી જુદી હોય તો આપણે લસા લઈ રકમને સમછેદી બનાવવી પડે અને ત્યારબાદ જ કહી શકીએ નેક્સ્ટ છેદ સરખા છે સાત અને સાત એટલે ચાર અને છ વચ્ચે કઈ સંખ્યા આવે તો ચાર પછી સંખ્યા બોલો તો પાંચ આવે એટલે ચાર ને છ ની વચ્ચેની સમય સંખ્યા પાંચ થશે એટલે આપણે એવું કહી શકીએ કે ચાર ને છ વચ્ચેની સમય સંખ્યા કઈ થશે પાંચના છેદમાં સાત તે આપણો જવાબ થશે નેક્સ્ટ સાતના છેદમાં ત્રણ વત્તા ઓછા પાંચના છેદમાં ત્રણ બરાબર ખાલી જગ્યા તો આ જે બે રકમ છે એનો આપણે સરવાળો કરવો છે પહેલી રકમ રહેવા દેવાની પેલા નિશાની અને નિશાની છે એટલે સાદુરૂપ આપીએ ઉપર ઉપર બે નિશાની આવે બીજી રકમ કૌંસમાં હોય એટલે સાદુરૂપ આપવાનું આ વત્તા અને ઓછા એટલે વત્તે ઓછે શું થશે ઓછા થશે એટલે ઓછા પાંચના છેદમાં કેટલા મળ્યા ત્રણ મળ્યા હવે બંને રકમમાં જોઈ શકીએ છીએ કે છેદ સમાન છે એટલે છેદ એક જ વાર લખવાનો અને સાત ઓછા પાંચ સાતમાંથી પાંચ ગયા કેટલા મળ્યા બે બેના છેદમાં ત્રણ આપણો જવાબ આવશે ટુ બાય થ્રી બેના છેદમાં ત્રણ આપણો જવાબ થશે નેક્સ્ટ માઇનસ ચારના છેદ માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા પચીસના છેદમાં છ તો માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા પચીસના છેદમાં છ એની આપણે ગણતરી કરીએ તો એ છેદમાં પાંચ છે અહીં આગળ છેદમાં પચીસ છે એટલે પાંચ અને પચીસના છેદ આપણે પાંચ વડે ઉડાડીએ પચો પચો પચીસ પાંચ આવ્યા અહીંયા ત્રણ છે ને છ છે ત્રણ એકા ત્રણ ને ત્રણ નું છ અંશમાં માઇનસ નિશાની છે પાંચને આપી દેવાની છેદમાં બે મૂકી દેવાના માઇનસ પાંચના છેદમાં બે આ આપણે ગુણાકારનો જવાબ મળ્યો નેક્સ્ટ માઇનસ ચારના છેદમાં નવ ભાગ્યા આઠના છેદમાં ત્રણ માઇનસ ચારના છેદમાં નવ ભાગ્યા આઠના છેદમાં ત્રણ તો અહીંયા નહીં આપણે આપણો માઇનસ ચારના છેદમાં નવ પહેલી રકમ બે રકમ વચ્ચે બે અપૂર્ણાંકનો આપણે ભાગાકાર કરવો હોય ત્યારે નિયમ શું છે જે પહેલી સંખ્યા આવતી હોય એટલે કે ભાગાકારની નિશાનીની પહેલાં જે રકમ આવતી હોય એને એમને રહેવા દેવાની
એટલે એમ નું મૂકી દીધી. હવે ભાગાકારની નિશાની છે એને આપણે ગુણાકારમાં ફેરવવાનું, ભાગાકારની ક્રિયાને ગુણાકારમાં ફેરવવાનું, એટલે ગુણાકાર કરી નાખવાનો. અને આઠના છેદમાં ત્રણ છે એનો વ્યસ્ત કરી નાખવાનો. તો આઠના છેદમાં ત્રણનો વ્યસ્ત કરો એટલે કેટલા મળે? ત્રણના છેદમાં આઠ. ચાર એકા ચાર, ચાર દો આઠ, ત્રણ તેરી નવ, માઇનસ એકના છેદમાં છ. ચાર દળિયામાં ખરે એટલે છેદ દળિયા, ચાર એકા ચાર ને ચાર દો આઠ, એ ત્યાં ત્રણ છે, અહીંયા નવ આપ્યા છે. ત્રણના ગળિયામાં નવ આવે, ત્રણ તેરી નવ એટલે છેદમાં ત્રણ વધ્યા. અંશમાં કાંઈથી વધ્યું એટલે એક મૂકી દીધો, માઇનસ નિશાન લખી, છેદમાં ત્રણ વધ્યા અને બે વધ્યા. છેદમાં બે સંખ્યા વધીએ એનો પરસ્પર ગુણાકાર કરી નાખવાનો એટલે ત્રણ દુને છ થશે, એટલે ત્રણ દુને છ જવાબ આવ્યો. પછી માઇનસ ત્રણના છેદમાં ચાર ની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે. માઇનસ ત્રણના છેદમાં ચાર ની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે. તો રકમની વિરોધી સંખ્યા ગણવા માટે શું કરવાનું? તો કે રકમની નિશાની બદલી નાખવાની. પ્લસ વળે રકમ હોય તો માઇનસ કરી નાખવાનું અને માઇનસ વળે રકમ હોય તો પ્લસ કરી નાખવાનું. એટલે માઇનસ ત્રણના છેદમાં ચારની વિરોધી સંખ્યા થશે ત્રણના છેદમાં ચાર. માઇનસ બેના છેદમાં સાતની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. માઇનસ બેના છેદમાં સાતની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો કોઈ પણ રકમનો વ્યસ્ત કરવો હોય એટલે રકમના અંશ અને છેદ ઉલટાવી નાખવાના. અંશની રકમ છેદમાં લઈ લેવાની, છેદની રકમ અંશમાં લઈ લેવાની. એટલે માઇનસ નિશાની અહીંયા રહેવાની, નિશાનીને બદલવાની જરૂર નથી. ભલે ને અહીંયા રહે, ખાલી સાતને બેને ઉલટાવી નાખો એટલે જવાબ આવશે તો સાતના છેદ માઇનસ સાતના છેદમાં બે, એ માગેલી વ્યસ્ત સંખ્યા થશે. વ્યસ્તમાં અંશ છેદ ઉલટાવવાના અને વિરોધીમાં નિશાની બદલવાની, આટલું યાદ રાખવાનું. નેક્સ્ટ માઇનસ એકની વ્યસ્ત સંખ્યા માઇનસ એકની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો માઇનસ એકની વ્યસ્ત સંખ્યા, એકનો વ્યસ્ત એક જ થાય અને માઇનસ એકનો વ્યસ્ત માઇનસ એક થાય, એકનો વ્યસ્ત એક જ રહે અને માઇનસ એકનો વ્યસ્ત માઇનસ એક જ રહે, કારણ કે એના છેદમાં એક મૂકો ઉલટાવો એટલે માઇનસ એક જ રહેવાનું છે, એટલે જવાબમાં માઇનસ એક આવશે. માઇનસ એકની વ્યસ્ત સંખ્યા માઇનસ એક થાય. નેક્સ્ટ ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી. તો ખાલી જગ્યામાં આવશે શૂન્ય, ઝીરો. ઝીરોનો વ્યસ્ત ન મળે, કારણ કે ઝીરોનો વ્યસ્ત કરો એટલે આ રકમ છે ઝીરોના છેદમાં, એટલે વ્યસ્ત કરો એટલે એકના છેદમાં ઝીરો થાય અને છેદમાં ઝીરો આવે એટલે રકમ અનંત થઈ જાય. એટલે જે શક્ય ગણતરીમાં નથી એટલે આપણે કહી શકીએ કે ઝીરોનો વ્યસ્ત મળે નહીં. નેક્સ્ટ એકના વિરોધીની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. એકના વિરોધીની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો એક જ ખાલી જગ્યામાં વિરોધી ગણવાનું છે અને વ્યસ્ત પણ ગણવાનું છે. તો આપણી જે રકમ છે એનું પહેલાં વિરોધી સંખ્યા એટલે પહેલાં એકની વિરોધી સંખ્યા કરવાનું. તો એકની વિરોધી સંખ્યા એટલે માઇનસ એક થશે. હવે આ જે જવાબ મળ્યો એનો આપણે વ્યસ્ત કરવાનો. હમણાં તો આપણે ભણી ગયા કે માઇનસ એકનો વ્યસ્ત શું થશે? માઇનસ એક થાય એટલે માઇનસ એકનો વ્યસ્ત બરાબર માઇનસ એક, એટલે એકના વિરોધીનો વ્યસ્ત મળશે માઇનસ પાંચ. નેક્સ્ટ પરસ્પર વિરોધી બે સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા થાય.
परस्पर विरोधी बे संख्याओं में सरवाळो खाली जगह शून्य। विरोधी संख्या की व्याख्या जी है कि जे बे संख्याओं आपणे सरवाळो करो तो शून्य मळे, तो ते संख्याओं ने एक बीजानी विरोधी संख्या कहेवाय। बे विरोधी संख्याओं सरवाळो शून्य थाय कई रीते? दाखला तरीके उदाहरण लीए कि भाई माइनस पांच एक छे, तो यानी विरोधी संख्या कई थशे? पांच। हवे आनो सरवाळो करो, माइनस पांच वत्ता पांच एटले केटला मळशे? अलग अलग निशान एटले बादबाकी थाय, पांच पाथी पांच गया एटले जीरो, एटले जवाब हमेशा शून्य। ટૂંકમાં બે પરસ્પર વિરોધી સંખ્યાનો સરવાળો હંમેશા આપણને શૂન્ય મળે છે। નેક્સ્ટ, એકબીજાની વ્યસ્ત બે સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા થાય। એકબીજાની વ્યસ્ત હોય તેવી બે સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા થાય। व्यस्त संख्या नो गुणा खाली जगह थाय, जवाब आवशे एक। बे व्यस्त संख्याओं गुणाकार एक थाय कई रीते? दाखला तरीके उदाहरण थी समझिए कि दाखला तरीके तन ना छेद में बे छे, तो एनो व्यस्त हो मळशे, एनो व्यस्त करो एटले बे ना छेद में केटला मळशे? त्रण। હવે બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે, એટલે કે ત્રણના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં ત્રણ કરીએ। અંશના ત્રણને છેદના ત્રણ ઉડી ગયા, અંશના બેના છેદના બે ઉડી ગયા, ત્રણ ત્રણ ઉડી ગયા, બે બે ઉડી ગયા, જવાબ કેટલો મળશે? આમ પરસ્પર બે વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર એક થાય અને બે વિરોધી સંખ્યાનો સરવાળો શૂન્ય થાય। ત્યાર પછીની ખાલી જગ્યા, ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા છે। એવી કઈ કઈ સંખ્યા છે કે એનો વ્યસ્ત કરો તો એની જ સંખ્યા મળે? તેમાં જવાબ આવશે શૂન્ય અને એક। શૂન્ય અને એક એવી બે સંખ્યાઓ છે જેનો વ્યસ્ત કરીએ તો તેનો તે જ જવાબ મળે છે। અને આજની છેલ્લી ખાલી જગ્યા, માઇનસ એક પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે। આનો આપણે વ્યસ્ત ગણવો છે, એટલે પહેલાના મિશ્રમાંથી શુદ્ધમાં કરી લઈએ। પાંચ એકા પાંચ, સાત ને ત્રણ આઠ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ, માઇનસ આઠના છેદમાં પાંચ મળ્યા। હવે માઇનસ આઠના છેદમાં પાંચનો વ્યસ્ત કરીએ એટલે આપણને જવાબ મળશે માઇનસ પાંચના છેદમાં આઠ, જવાબ થશે માઇનસ એક પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચનો વ્યસ્ત મળે, માઇનસ પાંચના છેદમાં આઠ। આ રીતે આપણે ખાલી જગ્યાનો અભ્યાસ કરી શકીએ। સો થેન્ક યુ વેરી મચ।